સ્ત્રી પાત્રમાં કયા કયા કારણોસર વંધ્યત્વ થઈ શકે એની આપણે આજે વાત કરીએ. સૌથી વધારે મહત્વનું એકમાત્ર પરિબળ હોય તો એ સ્ત્રી પાત્રની ઉંમર છે. જેમ જેમ ઉંમર વધે એમ પ્રેગ્નન્સી રહેવાના ચાન્સ ઘટતા જાય છે, અને 35 વર્ષની ઉંમર પછી પ્રેગ્નન્સી રહે તો કસવાવડ થવાના ચાન્સ પણ વધતા જાય છે. આ સિવાય પ્રજનન તંત્રમાં જે જે અવયવો સંકળાયેલા છે એ બધા વિશે આપણે એક પછી એક વાત કરીએ. તો એમાં સૌ પ્રથમ વાત કરીએ સ્ત્રીબીજધાની. સ્ત્રીબીજધાની બીજ બનવાની પ્રક્રિયા સાથે સંકળાયેલી છે, એટલે આમાં થતી કોઈ પણ ગડબડોના કારણે વંધ્યત્વ થઈ શકે છે. સામાન્ય રીતે જો માસિક ચક્ર નોર્મલ 28-30 દિવસનું હોય તો બીજ બરાબર બનતા હોય, પણ એવું હંમેશા જરૂરી નથી. ક્યારેક માસિક ચક્ર નોર્મલ સમયસર આવતું હોય તો પણ સ્ત્રી બીજધાનીની ક્ષમતા ઓછી હોઈ શકે. સ્ત્રી બીજધાનીની ક્ષમતા ઓછી હોવી એનો અર્થ એ થાય કે ઉંમર પ્રમાણે એમાં જે બીજની સંખ્યા હોવી જોઈએ એના કરતાં પ્રમાણમાં ઓછી હોય, અને એના કારણે પણ પ્રેગ્નન્સી ન રહેતી હોય. ક્યારેક માસિક પણ અનિયમિત હોય, જેમાં માસિક સામાન્ય રીતે 28-30 દિવસે આવી જવું જોઈએ એના બદલે મોડું આવતું હોય. જ્યારે મોડું આવતું હોય ત્યારે મોટે ભાગે સ્ત્રી બીજધાનીમાં પોલિસિસ્ટિક ઓવરી હોઈ શકે છે, જેમાં બીજની સંખ્યા હોવી જોઈએ એના કરતાં ઘણી વધારે હોય, અને સારા બીજ ન બને એટલે માસિક મોડું થઈને આવે, સ્ત્રી બીજ સમયસર ન બને અને પ્રેગ્નન્સી રહેવામાં મુશ્કેલી પડે. બીજું એવું જ અગત્યનું અવયવ ફેલોપિયન ટ્યુબ છે. ટ્યુબ ફલનની પ્રક્રિયા કરે છે. જ્યારે સ્ત્રી બીજ બનીને છૂટું પડીને નળીમાં આવે અને જો એ સમયે સંભોગ થઈને શુક્રકણ સ્ત્રીના શરીરમાં પ્રવેશ કરે તો ફલનની પ્રક્રિયા ટ્યુબમાં થાય છે, અને આ જે ફલિત ગર્ભ હોય એ પછી થોડા સમય બાદ ગર્ભાશય સુધી પહોંચે છે. એટલે ફલન કરવાની પ્રક્રિયાનું કામ નળી અથવા ફેલોપિયન ટ્યુબ કરે છે, એટલે ત્યાં કોઈ પણ તકલીફ હોય તો એના કારણે પણ વંધ્યત્વ થઈ શકે છે. ટ્યુબની તકલીફમાં જેવી કે એક ટ્યુબ બંધ હોવી, બંને ટ્યુબ બંધ હોવી, ટ્યુબમાં પાણી ભરાઈ જવું, ટ્યુબમાં આસપાસથી એડેશન્સ થવા એટલે જાળા થવા, એ સિવાય ભૂતકાળમાં પેઢુના ભાગમાં કોઈ સર્જરી કરેલી હોય તો એના કારણે પણ ટ્યુબને નુકસાન થાય છે. ક્યારેક પેઢુના ભાગમાં ઇન્ફેક્શન અથવા એવા કોઈ રોગ હોય એના કારણે પણ નળીને નુકસાન થાય છે. એન્ડોમેટ્રિયોસિસ નામનો રોગ, જે ઘણીવાર ચોકલેટ સિસ્ટના નામથી પણ ઓળખાય છે, સ્ત્રી બીજધાનીમાં જ્યારે એન્ડોમેટ્રિયોસિસ હોય તો એના કારણે ચોકલેટ સિસ્ટ થાય છે. જ્યારે એન્ડોમેટ્રિયોસિસ હોય ત્યારે પણ પેઢુના ભાગમાં અંદર જાળા બાજે છે, અને એના કારણે પણ નળીને નુકસાન થવાનો સંભવ રહેલો હોય છે. ત્યારબાદ ત્રીજું મહત્વનું અંગ ગર્ભાશય અથવા યુટરસ છે. ક્યારેક ગર્ભાશય ન હોવું અથવા જે સંરચના ગર્ભાશયની હોવી જોઈએ એના કરતાં એમાં ખામી હોવી, એ સિવાય ગર્ભાશયમાં ફાઇબ્રોઇડ નામની ગાંઠો હોવી, એના કારણે પણ પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડી શકે છે. ગર્ભાશયમાં આવેલી ગાદી, જે એન્ડોમેટ્રિયમ તરીકે ઓળખાય છે, એમાં કોઈ પણ તકલીફ હોય તો પણ પ્રેગ્નન્સી રહેવામાં મુશ્કેલી પડી શકે છે. કોઈ પણ રીતે એન્ડોમેટ્રિયમને નુકસાન થયું હોય, જેવું કે કોઈ ઇન્ફેક્શન થયું હોય અથવા કોઈ સર્જરીના કારણે, ગર્ભાશયની અંદર કરવામાં આવતી સર્જરીના કારણે એન્ડોમેટ્રિયમને નુકસાન થયું હોય તો પણ પ્રેગ્નન્સી રહેવામાં મુશ્કેલી પડી શકે છે. કેટલાક આનુવંશિક રોગમાં પણ પ્રેગ્નન્સી રહેવામાં મુશ્કેલી પડી શકે છે, અને ઘણી બધી વાર બધા જ રિપોર્ટ નોર્મલ હોવા છતાં પ્રેગ્નન્સી રહેવામાં મુશ્કેલી પડી શકે છે. જે છેલ્લું મેં કીધું એને અનએક્સપ્લેઇન ઇન્ફર્ટિલિટી તરીકે ઓળખવામાં આવે છે. એટલે આમ સ્ત્રીમાં ઘણા બધા કારણોસર વંધ્યત્વ થઈ શકે છે.